હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીઝ. આજે આપણે બનાવશું કચ્છી દાબેલી, જે એક ફેમસ સ્ટ્રીટ ફૂડ છે. તો એ માટેની સામગ્રી જોઈ લઈએ. તો દાબેલી બનાવવા માટે મેં અહીંયા લીધું છે બાફેલા બટાકાનો માવો. 2 મીડિયમ સાઇઝના બાફેલા બટાકા છે આ. ઝીણા સમારેલા કાંદા, ખજૂર આમલીની ચટણી 4 મોટી ચમચી જેટલી યુઝ કરશું. 1 મોટી ચમચી જેટલું તેલ, બટર દાબેલીને શેકવા માટે 1 મોટી ચમચી જેટલું, કાશ્મીરી લાલ મરચું પાવડર 1 મોટી ચમચી, દાબેલી મસાલો 2 મોટી ચમચી જેટલો. આ હોમમેડ છે અને રેડીમેડ પર તમને મળી જ જશે માર્કેટમાં. સ્વાદ મુજબ મીઠું, દળેલી ખાંડ 1 મોટી ચમચી જેટલી, લીલા ધાણા 1 મોટી ચમચી જેટલા, લસણની ચટણી પાઉંમાં લગાવવા માટે, ખજૂર આમલીની ચટણી પાઉંમાં લગાવવા માટે, આ છે મસાલા સિંગ, આ છે દાડમના દાણા અને ઝીણી સેવ જરૂર મુજબ લેવાની છે. અને આ 4 પાઉં મેં લઈ લીધા છે, એને મેં વચ્ચેથી આ રીતે કાપી લીધા છે. તો સૌથી પહેલાં આપણે દાબેલીનો મસાલો બનાવી લેશું. તો એ માટે મેં એક પેન મૂકી દીધું છે. એમાં આપણે 1 મોટી ચમચી જેટલું તેલ નાખશું. તેલ ગરમ થાય એટલે એમાં 4 મોટી ચમચી જેટલી ખજૂર આમલીની ચટણી નાખશું. હવે એમાં 2 મોટી ચમચી જેટલો દાબેલી મસાલો નાખશું. કાશ્મીરી લાલ મરચું પાવડર નાખશું. એનાથી કલર ખૂબ જ સારો આવશે. અને સારી રીતે આપણે આને મિક્સ કરી દેવાનું છે. અને મિક્સ કરીને તરત જ આપણે એમાં બાફેલા બટાકાનો માવો નાખી દઈશું. આપણો મસાલો બળી ના જાય એનું ધ્યાન રાખવાનું છે. તો હવે તરત જ આપણે આમાં બાફેલા બટાકાનો માવો નાખી દઈશું અને સારી રીતે મિક્સ કરી લેશું. તો મેં આને સારી રીતે મિક્સ કરી લીધું છે. હવે આપણે એમાં સ્વાદ મુજબ મીઠું નાખશું. દળેલી ખાંડ પણ નાખી દઈશું અને 1/4 કપ જેટલું પાણી નાખશું આપણે આમાં. તો ફરીથી આને સારી રીતે આપણે મિક્સ કરી લેશું. તો મેં આને મિક્સ કરી લીધું છે. હવે આપણે પાઉંભાજી મેશરની મદદથી આને આ રીતે મેશ કરતા જશું, જેથી બટાકામાં સહેજ પણ ગાંઠ હોય તો તે નીકળી જાય અને બધું સારી રીતે મિક્સ થઈ જાય. તો મેં આને સારી રીતે મિક્સ કરીને 2-3 મિનિટ માટે કૂક કરી લીધું છે. હવે આપણે ગેસનો ફ્લેમ ઓફ કરી દઈશું. તો આપણે આ જે આપણો બટાકાનો મસાલો હતો એને હવે આ પ્લેટમાં કાઢી લેશું અને સ્પ્રેડ કરી લેશું સારી રીતે. તો મેં બધો જ મસાલો પ્લેટમાં કાઢીને એને ચમચીથી આ રીતે ઇવનલી સ્પ્રેડ કરી લીધું છે. એકદમ સ્મૂથ કરી લેવાનું છે. તો મેં બધો મસાલો આ રીતે સરસ સ્પ્રેડ કરી લીધો છે. હવે આપણે એના પર થોડાક દાડમના દાણા નાખશું ગાર્નિશ માટે. હવે એને ચમચીથી આપણે સહેજ દબાવી દઈશું, જેથી એ નીકળી ન જાય. થોડાક લીલા ધાણા નાખશું. એને પણ ચમચીથી થોડી આપણે દબાવી દઈશું. જો તમે ચાહો તો સૂકા નારિયેળનું ખમણ પણ એના પર નાખી શકો છો, ટોપરાની જે છીણ આવે એ. તો હવે મેં એક પાઉં લઈ લીધો છે. એના પર આપણે હવે ખજૂર આમલીની ચટણી લગાવશું. બંને સાઈડ લગાવવાની છે ખજૂર આમલીની ચટણી. થોડી ગાર્લિક ચટણી પણ લગાવશું, એ પણ બંને સાઈડ લગાવવાની છે. એનાથી
ખૂબ જ સરસ ટેસ્ટ આવશે આપણી દાબેલીનો. તમે ચાહો તો ગ્રીન ચટણી પણ લગાવી શકો છો. તો હવે આપણે જે દાબેલીનો મસાલો બનાવ્યો હતો એ આપણે આમાં ફિલ કરીશું. 1 થી 2 ટેબલસ્પૂન જેટલો માવો ફિલ કરવાનો છે. તો આ માવો મેં ભરી લીધો છે. હવે આપણે એના પર ઝીણા સમારેલા કાંદા મૂકશું, થોડીક મસાલા સિંગ મૂકશું અને હવે પાઉને આપણે બંધ કરી લેશું. તો આપણી દાબેલી રેડી છે. આ રીતે આપણે બાકીની બધી જ દાબેલી રેડી કરી લેશું. તો મેં બધી જ દાબેલી બનાવી લીધી છે. હવે આપણે આને બટરમાં શેકી લેશું. તો આ તવા પર 1 મોટી ચમચી જેટલું બટર નાખશું. સારી રીતે આને ફેલાવી દેશું અને આ દાબેલી બધી જ એના પર મૂકતા જશું એક પછી એક. તો આ દાબેલીને બંને સાઈડથી આપણે સારી રીતે બટરમાં શેકી લેવાની છે. તો આ દાબેલી મેં બંને સાઈડથી શેકી લીધી છે. હવે આને એક પ્લેટમાં કાઢી લેશું. તમે ચાહો તો ઓઇલમાં પણ એને શેકી શકો છો. તો આ દાબેલીને આપણે હવે બારીક સેવમાં આ રીતે કોટ કરી લેશું. તો આ બધી જ બાજુથી મેં કોટ કરી લીધી છે. એનાથી દાબેલીનો ટેસ્ટ ખૂબ જ સારો આવે છે અને લુકમાં પણ સારું લાગે છે. તો ફ્રેન્ડ્સ, રેડી છે આપણી કચ્છી દાબેલી, જે ખાવામાં ખૂબ જ ટેસ્ટી છે. તમે પણ આ રેસીપીને ચોક્કસથી તમારા ઘરે ટ્રાય કરજો. જો તમને મારી આ રેસીપી પસંદ આવે તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ ના ભૂલશો. સબસ્ક્રાઇબ બટનની બાજુમાં જે બેલ આઇકન છે એને પણ ચોક્કસથી ક્લિક કરો, જેથી તમને મારા દરેક વિડીયોની નોટિફિકેશન મળતી રહે. જો તમને મારો આ વિડીયો હિન્દીમાં જોવો હોય તો એની લિંક મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી આવજો.